ગુડ મોર્નિંગ એવરીબડી. સ્વાધ્યાય 11.2 એમાં આપણે અત્યાર સુધીમાં પહેલી, બીજી અને ત્રીજી ત્રણ રચના જોઈ, જેમાં આપણે વર્તુળની બાંધના બિંદુમાંથી સ્પર્શક દોરવાને લગતી રચનાનો અભ્યાસ કર્યો. આજે આપણે રચના નંબર 4 જોઈએ. 5 સમય ત્રિજ્યાવાળો એક વર્તુળ દોરો અને વર્તુળની બહારના બિંદુમાંથી બે સ્પર્શકો એવી રીતે દોરો કે જેથી બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો 60° બને. વિદ્યાર્થી મિત્રો, બીજી રચના કરતાં આ રચના મૂળ વર્તુળની છે, સ્પર્શકો ઉપરની, પણ થોડીક એની અંદર દોરવાની રીત જુદી જુદી છે. તો સૌ પ્રથમ આપણે શું કરીશું પહેલાં, તો કે 5 સમય ત્રિજ્યાવાળો આપણને એક વર્તુળ કીધું છે, એટલે સૌ પ્રથમ આપણે 5 સમય ત્રિજ્યા લઈને એક વર્તુળ દોરીએ. સ્પર્શકો વચ્ચેના ખૂણાનું માપ 60° આપણે મેળવવું હોય તો વર્તુળના કેન્દ્ર આગળ જે ખૂણો બને એ 120° રાખવો પડે. એ કઈ રીતે આવ્યું તેની ગણતરી આપણે જોઈએ. તો આજે આપણે રચના દોરશું, એની આપણે રફ આકૃતિ દોરીએ. તો કે આપણે 5 સમય ત્રિજ્યા વર્તુળ દોર્યું, વર્તુળની બહાર બિંદુમાંથી આ રીતે બે સ્પર્શકો આવશે, 1 અને 2 અને આ ત્રિજ્યા. તો વિદ્યાર્થી મિત્રો, A, B, C અને D આપણે જોઈ શકીએ છીએ કે આવી રીતે ચતુષ્કોણ બને છે. આપણે અગાઉના ધોરણમાં ભણી ગયા કે કોઈ પણ ચતુષ્કોણ હોય એના ચાર ખૂણાના માપનો સરવાળો હંમેશા કેટલો થાય? 360° થાય. પ્રકરણ 10માં આવે છે કે વર્તુળનો સ્પર્શક અને વર્તુળની ત્રિજ્યા, એટલે આ વર્તુળનો સ્પર્શક અને વર્તુળની ત્રિજ્યા, એના આગળ એના વડે બી આગળ જે ખૂણો બન્યો તે ખૂણો, અને આ વર્તુળનો સ્પર્શક અને આ વર્તુળની ત્રિજ્યા, એના વડે અહીંયા જે ખૂણો બને છે, સ્પર્શક અને ત્રિજ્યા વડે બનતો ખૂણો હંમેશા કાટખૂણો હોય, એવો પ્રકરણ 10માં ભણવામાં આવે છે, જે નિયમ આપણે યાદ રાખવાનો. એટલે ચતુષ્કોણમાં ચાર ખૂણોનો સરવાળો 180 થાય, એટલે કે A, B, C, D ચાર ખૂણોનો સરવાળો કેટલો થાય? 360°. એમાં ડી અને બી નો માપ તો આપણે જાણીએ છીએ, ફિક્સ જ માપ છે, નક્કી છે, એટલે ડી ની જગ્યાએ 90 મૂકવાના અને બી ની જગ્યાએ 90 મૂકવાના. 90, 90, 360, A અને C 90 ને 90, 180 A + C = 360 - 180 એટલે ખૂણો A + C બરાબર કેટલા થાય? 180. એટલે કે આ બે ખૂણા સિવાય ક્યાં બે ખૂણા ચતુષ્કોણમાં બાકી જાય? તો કે કેન્દ્ર આગળ બનતો ખૂણો અને બે સ્પર્શકો એકબીજાને કાપે ત્યાં આગળ બનતો ખૂણો, આ બે ખૂણાનો સરવાળો સામે સામેના જે ખૂણા બને એ હંમેશા 180 થશે. આ બે ખૂણાના માપનો સરવાળો હંમેશા કેટલો થશે? 180. હવે એમાં આપણે આ ખૂણો 60° હોય તો 180 માંથી 60 બાદ કરો એટલે આ જે ખૂણો બનશે કેન્દ્ર આગળ કેટલા માપનું થશે? 120°. એટલે આપણે આ રીતે નક્કી કરવાનું સૌ પ્રથમ કે કેન્દ્ર આગળ બનતો ખૂણો કેટલા માપનો થશે, તો કે 120°નો થશે. બીજું એક ઉદાહરણ લઈએ કે માની લો કે કોક રચનામાં આપણને એમ કીધું કે ભાઈ 4 સમય ત્રિજ્યા લઈને એક વર્તુળ દોરો અને વર્તુળના બંને સ્પર્શકો વચ્ચે બનતા ખૂણોનો માપ 100° હોય, એમ ઘડીક આપણે માની લઈએ 100° માપ છે. તો તમારે શું કરવાનું? બીજું કાંઈ નહીં કરવાનું, જે માપ અહીંયા આગળ આપેલું હોય 100 એને 180માંથી બાદ કરી દેવાનું. 180માંથી 100 ગયા એટલે આ જે કેન્દ્ર આગળ ખૂણો બને આ 80 હોય તો 100 થાય, આ 100 હોય તો 80 થાય. અહીંયા આગળ જે ખૂણો બને એ 30° છે, તો 180માંથી 30 બાદ કરો એટલે કેન્દ્ર આગળ જે ખૂણો બને કેટલા માપનો થશે? 150° થશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો
આપણે જોઈ શકીએ છીએ કે ખૂણાના માપની ગણતરી કઈ રીતે થાય. ટૂંકમાં તમારે કેન્દ્ર આગળ જે ખૂણો બનતો હોય એ માપને 180માંથી બાદ કરતા જે સંખ્યા મળે એ માપ લઈને કેન્દ્ર આગળ ખૂણો દોરવાનો. તો આજે રચના આપણે દોરવાની છે એમાં સ્પર્શકો વચ્ચેનો ખૂણો 60° બનાવો છે. એનો અર્થ શું થાય કે આપણે કેન્દ્ર આગળ 180માંથી 60 ગયા એટલે 120 માપનો ખૂણો બનાવી શકો. એટલે આપણે કેન્દ્રને દાખલા તરીકે ઓ ના માપીએ તો ઓ કેન્દ્ર આગળ જે ખૂણો બને છે એ આપણે 120° એટલે કે ગુરુકોણ દોરવો. તો હંમેશા આપણે પહેલાં તો ખૂણો દોરવો હોય એટલે અડધો વર્તુળ ચાપતો લેવી જ પડે. પહેલાં આપણે વર્તુળમાં એક ત્રિજ્યા લઈએ. હવે આ ત્રિજ્યાના આગળ નામ આપી દઈએ, એ નામ આપીએ. હવે આપણે કેન્દ્ર આગળ 120° ખૂણો દોરવો છે. જે બિંદુ આગળ ખૂણો બનાવવાનો હોય પરિક્રમ્ય છે ન્યા મૂકીને ખૂણો દોરવાનો. એટલે 120° ખૂણો મારે દોરવો હોય તો પરિકર ક્યાં મૂકવું પડે? 100 કેન્દ્ર આગળ મૂકવાનું, અનુકૂળ માપ લેવાનું અને આ રીતે આપણે અર્ધ વર્તુળ ચાપ દોરવાની. આ રીતે આપણે અર્ધ વર્તુળ ચાપ દોરી. અર્ધ વર્તુળ ચાપ આંકા ત્યાંથી પહેલો ખૂણો ચાપ મારો એટલે 60° થશે. અહીંથી બીજી ચાપ મારી એટલે 120° થશે. પહેલી ચાપ 60 અને બીજી ચાપ 120. ફરી વાર જોઈએ, ઓ આગળથી પહેલાં ઓ એ ત્રિજ્યા દોરી. ઓ આગળ કેન્દ્ર આગળ ખૂણો બનાવો એટલે ઉપર પરિકર મૂકી અહીંથી અર્ધ વર્તુળ ચાપ દોરી. અહીંથી અહીંયા ચાપ મારો એટલે આ ખૂણો 60° બને કેન્દ્ર સાથે. અહીંથી બીજી ચાપ દોરો એટલે 120° ખૂણો બને. હવે ઓ અને આ બે એને જોડતો આપણે કિરણ કે દોરો એટલે અહીંયા આગળ નામ આપણે દાખલા તરીકે બી. તો આજે ખૂણો બન્યો કેટલા અંશનો થશે? 120° ખૂણો થશે. હવે કેન્દ્ર આગળ થી આપણે જે ત્રિજ્યા દોરી એક સ્પર્શક એ આગળથી દોરવાનો છે અને એક સ્પર્શક બી આગળથી દોરવાનો છે. સ્પર્શક આગળ જે ખૂણો બને એ કાટખૂણો હોય એટલે એનો અર્થ એવો થાય કે આપણે એ આગળ કાટખૂણો દોરવાનો છે અને બી આગળ કાટખૂણો દોરવાનો છે. તો કાટખૂણો દોરવો છે એ આગળ એટલે સૌ પ્રથમ પરિકર આપણે એ ઉપર મૂકીને 90° ખૂણો દોરવાનો છે. પરિકર એ ઉપર મૂકીને 90° ખૂણો દોરવાનો છે. જેથી મિત્રો આપણે 90° ખૂણો તો બની ગયા છે. પરિકર ઉપર મૂક્યો, આધાર રેખા લઈ, અર્ધ વર્તુળ ચાપ દોરી. પહેલી ચાપ દોરી એટલે 60, બીજી ચાપ દોરી એટલે 120. 60 ને 120માંથી ઉપર એક એક ચાપ દોરો 90° થશે. આપણે જોઈ શકીએ છીએ કે આ એ આગળ આપણે ખૂણો છે બન્યો 90° ખૂણો થયો સ્પર્શક આગળ. હવે આ જ રીતે આપણે બી ઉપર પરિકર મૂકીને 90° ખૂણો દોરવો છે. બી ઉપર પરિકર મૂકીને એટલે અર્ધ વર્તુળ ચાપ દોરી. આપણે સ્પર્શક દોરીએ.
તો અહીંયા આગળ જે ખૂણો બને છે